હેલો એવરીવન, વેલકમ ટુ સ્ટાર એજ્યુકેશન યુટ્યુબ ચેનલ. સ્ટાર એજ્યુકેશન યુટ્યુબ ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજનો જે વિડીયો છે એમાં આપણે ચર્ચા કરીએ 22મી મેના તમામ અગત્યના કરંટ અફેર. સૌથી પહેલા એક ક્વેશ્ચન તમારા માટે, પ્રશ્નનો જવાબ તમારે લખવાનો કોમેન્ટમાં. પ્રશ્ન આજનો તમારા માટે એવો છે કે હાલમાં જ UNFFની 18મી બેઠકનું આયોજન કયા શહેરમાં થયેલું છે? ઓપ્શન તમને આપેલા છે, આન્સર લખવાનો છે કોમેન્ટ બોક્સની અંદર. શરૂ કરીએ આજનો વિડીયો 22મી મેના તમામ અગત્યના કરંટ અફેર. સૌથી પહેલો ક્વેશ્ચન છે કે હાલમાં જ વિશ્વ બેંક દ્વારા યાતાયાત પ્રબંધન પ્રણાલી એના વિકાસ માટે ભારતના કયા શહેરને 51 કરોડ રૂપિયાની રકમ છે મંજૂર કરવામાં આવેલી છે? તો આ જે રકમ મંજૂર કરી છે એ કયા રાજ્ય માટે મંજૂર કરી છે? તો આ રાજ્યનું નામ છે હિમાચલ પ્રદેશ. ઓપ્શન ડી આપણો આન્સર થશે. હાલમાં જ છે વિશ્વ બેંકે હિમાચલ પ્રદેશ છે એના માટે 51 કરોડ રૂપિયાની રકમ છે મંજૂર કરી છે. એના માટે તો કે યાતાયાત પ્રબંધન પ્રણાલી માટે. વિશ્વ બેંક છે એક કારણથી ન્યૂઝમાં હતું. વિશ્વ બેંકમાં અધ્યક્ષ બદલાઈ ચૂક્યા છે. વિશ્વ બેંકના નવા અધ્યક્ષ પણ બન્યા છે અજય બાંગા. પેલા ડેવિડ મલ્પસ હતા, ઓકે, અને હવે નવા અધ્યક્ષ બની ગયા છે અજય બાંગા. આ એક ક્લિયર કરી લેજો. આ ઉપરાંત હિમાચલ પ્રદેશની થોડીક વાત કરી લઈએ. હિમાચલ પ્રદેશમાં આ યાતાયાત પ્રબંધન પ્રણાલી માટે આ રકમ શું કામ મંજૂર કરી છે? હિમાચલ પ્રદેશ છે ત્યાં બહુ એક્સિડન્ટ થાય છે. 2022ની વાત કરું તો 2600 જેટલા એક્સિડન્ટ થયા અને 1170 જેટલા લોકો છે આ એક્સિડન્ટમાં મૃત્યુ પામ્યા. ઈજાગ્રસ્તનો આંકડો તો ઘણો મોટો છે, પણ આટલા લોકો તો મૃત્યુ પામ્યા છે. હિમાચલ પ્રદેશ છે એનો બીજો અગત્યનો પોઈન્ટ એ યાદ રાખજો કે હિમાચલ પ્રદેશ ભારતનું સૌથી પહેલું રાજ્ય બન્યું છે કે જે અનઆઇડેન્ટિફાઈડ બોડી, લાશ કહીએ ને આપણે, કે જેનો કોઈ સગા સંબંધીઓ મળ્યા જ ન હોય, ઓકે, એ બી લાશ, તો એનો DNA રેકોર્ડ બનાવશે. તો એવું કરનાર ભારતનું સૌથી પહેલું રાજ્ય કયું બન્યું છે? તો કે હિમાચલ પ્રદેશ. આ એક અગત્યનો પોઈન્ટ યાદ રાખજો હિમાચલ પ્રદેશ વિશે. અને હિમાચલ પ્રદેશની સરકારે પ્રોજેક્ટ સંજીવની શરૂ કર્યો છે. પ્રોજેક્ટ સંજીવની શેના માટે છે? પ્રાણીઓના જે ડોક્ટર છે એ ઘરે સારવાર માટે આવશે એ માટેનો આખો પ્રોજેક્ટ છે, જેને કહેવાય છે પ્રોજેક્ટ સંજીવની. કેમ ગુજરાતમાં આ માટે કરુણા એમ્બ્યુલન્સ ચાલે છે, તો એ જ પ્રકારનો આખો પ્રોજેક્ટ છે એ પ્રોજેક્ટ સંજીવની નામ આપ્યું છે હિમાચલ પ્રદેશની સરકારે. ત્યાં મુખ્યમંત્રી કોણ છે? સુખવિન્દર સિંહ સુખુ હિમાચલ પ્રદેશના મુખ્યમંત્રી છે. હિમાચલ પ્રદેશ છે એના થોડાક અગત્યના તહેવાર યાદ રાખજો. આ પોઈન્ટ છે ભારતની કળા સંસ્કૃતિમાં પણ ઉપયોગી બનશે. જેમ કે હિમાચલ પ્રદેશમાં ફૂલેજ તહેવાર છે, ખૂબ પ્રસિદ્ધ છે. ફૂલેજ તહેવાર છે, ખાસ યાદ રાખશું. શેર ફેસ્ટિવલ હિમાચલ પ્રદેશનો ખૂબ પ્રખ્યાત છે. મિંજર મેળો છે એ હિમાચલ પ્રદેશમાં થાય છે. રેણુકાજી મેળો પણ હિમાચલ પ્રદેશમાં થાય છે. પગલી તહેવાર હિમાચલ પ્રદેશમાં ઉજવવામાં આવે છે. તો આ બધા તહેવારો છે હિમાચલ પ્રદેશના છે. નીચેનામાંથી કયું રાજ્ય છે કે જે ભારતનું સૌથી પહેલું રાજ્ય બન્યું જેણે રાજ્યના તમામ જિલ્લામાં ડ્રોન સર્વેલન્સ સિસ્ટમ લાગુ કરી છે? ડ્રોન સર્વેલન્સ સિસ્ટમ એટલે કે ડ્રોનથી આખા રાજ્યમાં દેખરેખ રાખશે કેરળ. આ પ્રકારની કામગીરી કરનાર કેરળ ભારતનું સૌથી પહેલું રાજ્ય બન્યું છે. કેરળ ભારતનું સૌથી પહેલું એવું રાજ્ય બન્યું છે કે જેણે ડ્રોન સર્વેલન્સ સિસ્ટમ છે એને લાગુ કરી છે. કેરળની પોલીસ છે સમગ્ર રાજ્યમાં ડ્રોનથી દેખરેખ રાખશે આના હેઠળ. કેરળના થોડાક બીજા અગત્યના પોઈન્ટ કહું આ સાથે. કેરળ છે ભારતની સૌ પ્રથમ ડ્રોન ફોરેન્સિક લેબ છે એની પણ સ્થાપના કરશે. કેરળની સરકાર છે એ રાજ્યમાં સાયબર ડોમ પ્રોજેક્ટ છે, ઓકે, સાયબર ડોમ પ્રોજેક્ટ છે એની શરૂઆત કરી કેરળની સરકારે. કેરળમાં હમણાં જ વોટર મેટ્રો શરૂ થઈ હતી કોચી ખાતે. તો એ કોણે નિર્માણ, એની જે બોટનું નિર્માણ છે એ કોણે કરાવ્યું હતું? એની બોટનું નિર્માણ કર્યું હતું કોચી શિપયાર્ડ લિમિટેડે. એ પણ યાદ રાખશું. અને કેરળની સરકારે, કેરળની જે પોલીસ છે એમના દ્વારા અપરાધીઓ છે એને પકડવા માટે ઓપરેશન આગની પણ શરૂઆત કરવામાં આવી હતી. તો કેટલાક અગત્યના પોઈન્ટ છે જે કેરળ સાથે સંકળાયેલા છે. આમાંથી કોઈ પણ ક્વેશ્ચન તમારી પરીક્ષામાં આવી શકે, તો એક નાનકડું કેરળનું રિવિઝન પણ થઈ જશે તમને આમાં. હાલમાં જ જાહેર થયેલ માહિતી પ્રમાણે
ભારતીય રેલવેની વન સ્ટેશન વન પ્રોડક્ટ યોજના છે ભારતના કેટલા રેલવે સ્ટેશનમાં લાગુ થઈ છે? તો કુલ 728 રેલવે સ્ટેશનમાં લાગુ થઈ છે અને કુલ સ્ટોરની સંખ્યા લગભગ 782 કે 84 જેવી. તો એક રેલવે સ્ટેશનની અંદર એકથી વધારે સ્ટોર પણ હોઈ શકે છે વન સ્ટેશન વન પ્રોડક્ટ હેઠળ. એવું નહીં કે આમાં એક જ પ્રોડક્ટ સ્ટોરની અંદર વેચવામાં આવતું છે, પણ એક પ્રોડક્ટ છે એનું એ સ્ટોર માટે ખાસ હશે. ક્લિયર? બાકી બધા પ્રોડક્ટ પણ વેચવામાં આવતા હશે, પણ દરેક જે રેલવે સ્ટેશન છે ત્યાં શોપ હોય તો એક પ્રોડક્ટ છે એ ખાસ કરીને એને સ્પેશિયલ એના માટે સ્પેશિયલ હોય. ક્લિયર? આ ટાઈપની વન ડિસ્ટ્રિક્ટ વન સ્ટેશન વન પ્રોડક્ટ યોજના છે, ઓકે, એ શરૂ કરવામાં આવી છે. ભારતીય રેલવે આ જે વન ડિસ્ટ્રિક્ટ વન પ્રોડક્ટ યોજના છે શરૂ ક્યારે કરી? માર્ચ 22માં. માર્ચ 22માં ભારતીય રેલવે શરૂ કરી હતી. થોડાક રેલવેના સંદર્ભમાં જીકેના અગત્યના પોઈન્ટ જોઈએ તો અશ્વિની વૈષ્ણવ એ હાલમાં ભારતના રેલવે મંત્રી છે. ભારતના સૌથી પહેલા રેલવે મંત્રી પૂછે તો જોન મિથાઈ છે. ભારતીય રેલવેના પિતા, ઓકે, મેં એક વખત ક્વેશ્ચન કર્યો તો વિડીયોમાં કોઈએ આન્સર નથી લખ્યો, છતાં પણ કહી દઉં હવે અત્યારે. ભારતીય રેલવેના પિતા કોણ છે? લોર્ડ ડેલહાઉસી. આ ઉપરાંત રેલ વિકાસ નિગમ લિમિટેડ એ ભારતની 13મી નવરત્ન કંપની બની ગઈ છે. આ બધા રેલવે સાથે સંકળાયેલા અગત્યના પોઈન્ટ છે જે તમે યાદ રાખો. હાલમાં જ નીચેનામાંથી કોને અમેરિકી વિદેશ વિભાગમાં વૈશ્વિક મહિલા મુદ્દાઓ માટેના કાર્યાલય માટે એમ્બેસેડર એટ લાર્જ તરીકે નિયુક્ત કરવામાં આવ્યા છે? તો એમ્બેસેડર એટ લાર્જ તરીકે નિયુક્ત થયા છે ગીતા રાવ ગુપ્તા. ડોક્ટર ગીતા રાવ ગુપ્તા અમેરિકામાં વૈશ્વિક મહિલા મુદ્દાઓ માટેનું જે કાર્યાલય છે તે એમ્બેસેડર એટ લાર્જ તરીકે નિયુક્ત થયા છે. એક હોદ્દો છે તેનો, તે મૂળના વ્યક્તિ છે. બાકી એક ભારતીય મૂળના વ્યક્તિને યાદ રાખશું, નીરા ટંડનને. જો બાઇડનના એડવાઇઝર બન્યા છે, એ પણ અગત્યનો પોઈન્ટ છે. અમેરિકાએ હૈદરાબાદની અંદર આવેલું છે એક પૈગા ટોમ્સ. પૈગા ટોમ્સ છે એના જીર્ણોદ્ધાર માટે $2.5 લાખ દાન આપ્યું છે અમેરિકાએ. ધ્યાન રાખજો, ક્વેશ્ચન એવો પણ આવી શકે કે પૈગા ટોમ્સ ક્યાં આવેલું છે? તેલંગાણાના હૈદરાબાદમાં. વર્લ્ડ ડેરી સમિટ અમેરિકામાં થશે, શિકાગો ખાતે. અને ઇન્ડો પેસિફિક સિક્યુરિટી ડાયલોગ અમેરિકામાં થયો હતો, જ્યાં કોણ જતા? આપણા સીડીએસ. ચલો, સીડીએસ નું નામ કહેશે કોઈ મને કોમેન્ટમાં? હાલમાં જ ભારતના કયા આઈઆઈટી ખાતે સેમિકોન ઇન્ડિયા ફ્યુચર ડિઝાઇન રોડ શો 2023 નું લોન્ચિંગ કરવામાં આવ્યું? આ આઈઆઈટી દિલ્હી ખાતેથી કરવામાં આવ્યું, તો આન્સર આવશે આઈઆઈટી દિલ્હી. આઈઆઈટી દિલ્હી ખાતેથી આ રોડ શોનું ઉદઘાટન કરવામાં આવ્યું, ડિઝાઇન સેમિકોન ઇન્ડિયા ફ્યુચર ડિઝાઇન રોડ શો. 2023ના રોજ આનું ત્રીજું સંસ્કરણ હતું, ઓકે. બાકી ભારતનું ઇલેક્ટ્રોનિક્સ આઈટી મંત્રાલય છે એ નેશનલ સેમિકન્ડક્ટર મિશન અંતર્ગત છે 76,000 કરોડ રૂપિયાનો ખર્ચ કરશે ભારતમાં સેમિકન્ડક્ટરના વિકાસ માટે. ભારતનું સૌથી પહેલું સેમિકન્ડક્ટર સિટી કયું? એવો ક્વેશ્ચન પૂછે તો એમાં આન્સર આવશે ધોલેરા, જે ગુજરાતમાં આવેલું છે. હાલમાં જ નીચેનામાંથી કયા શહેરમાં એક વિશાળ પિલોસોરના જીવાશ્મ છે એની શોધ કરવામાં આવી છે? વિશાળ પિલોસોરના જીવાશ્મ છે ઇંગ્લેન્ડમાંથી મળ્યા છે, તો આન્સર આવશે ઇંગ્લેન્ડ. આ પ્રકારનું એક પ્રાણી છે જેના જીવાશ્મ એટલે કે એના અવશેષો મળ્યા છે. તો આ ઘણા વૈજ્ઞાનિકો એવું માને છે કે મગરની પ્રજાતિમાંથી છે, ઘણા એવું પણ માને છે કે ડાયનોસોરની પ્રજાતિ છે. એકચ્યુઅલમાં આનો આકાર કેવો છે એ પણ ખબર નથી, આ તો જસ્ટ ખાલી એક ઇમેજ છે કે જે વૈજ્ઞાનિકો માને છે કે આવી હોઈ શકે. બાકી ઘણા વૈજ્ઞાનિકો એવું પણ માને છે કે ડાયનાસોર અને મગરની વચ્ચેની પ્રજાતિ પણ હોઈ શકે. તો આ અવશેષો હમણાં જ મળી આવ્યા છે ઇંગ્લેન્ડમાંથી. બાકી યુકે દ્વારા છે પોતાનો સૌપ્રથમ જાસૂસ સેટેલાઇટ છે કાર્બસેટ, એને હાલમાં જ લોન્ચ કરવામાં આવ્યો હતો. એક યુકે વિશે અગત્યનો પોઈન્ટ છે. બેન સ્ટોક જે ઇંગ્લેન્ડના ખેલાડી છે એને હાલમાં જ વિઝડન દ્વારા લીડિંગ ક્રિકેટરનો એવોર્ડ આપવામાં આવ્યો હતો. અને સૌથી પહેલો કબડ્ડી વર્લ્ડ કપ જે ભારતની બહાર આયોજિત થશે ઇંગ્લેન્ડમાં, ક્યારે થશે? 2025માં. 2 વર્ષની વાર છે. 2025નો જે કબડ્ડી વર્લ્ડ કપ છે સૌથી પહેલી વખત ભારતની બહાર થશે, ઓકે, અને એ ઇંગ્લેન્ડમાં થશે. ચલો, એના પછીનો ક્વેશ્ચન છે, હાલમાં જ કયા રાજ્યની સરકારે
લગભગ 1 લાખ કિસાનો માટે 2 લાખ એકર સુધીની બ્રિટિશ યુગની રેકોર્ડ જે ડોટેડ લેન્ડ જમીન તરીકે ઓળખાતી હતી એને કિસાનોને પોતાનો અધિકાર આપવા અંગેની જાહેરાત કરી છે. આંધ્રપ્રદેશ સરકારે આ જાહેરાત કરી છે, તો ઓપ્શન સી આપણો આન્સર થશે. હાલમાં જ 1 લાખ કિસાનો માટે 2 લાખ એકર સુધીની જે જમીન છે જે ડોટેડ લેન્ડ તરીકે ઓળખાતી હતી એને કિસાનોને પોતાનો અધિકાર ત્યાં આપી દેશે આંધ્રપ્રદેશની સરકાર. બ્રિટિશ યુગમાં છે જે જમીન અધિકારીઓ છે જે જમીનની માલિકી ધરાવતા હતા તે પોતાની જમીનની માલિકી સાબિત ન કરી શક્યા હોય એવા લોકોની જે જમીન છે બ્રિટિશ લોકો દ્વારા છે ડોટેડ લેન્ડ તરીકે જાહેર કરી દેવામાં આવી હતી. ક્લિયર? એટલે કે કોઈ વ્યક્તિ છે બ્રિટિશ યુગમાં જો પોતાની જમીનની માલિકી સાબિત નહોતો કરી શકતો પણ એ જમીન એની જ હતી પણ સાબિત ન કરી શકે તો એવી જમીનોને છે બ્રિટિશ શાસનના અધિકારીઓ છે એને ડોટેડ લેન્ડ જાહેર કરી દીધું. આવી જમીનોમાં હાલમાં પણ કિસાનો ખેતી કરી રહ્યા છે પણ એને પોતાનો જમીનનો ઓફિશિયલ અધિકાર છે એ નહોતો મળતો. ક્લિયર? તો હવે આંધ્રપ્રદેશ સરકાર આ લોકોને પોતાનો જમીનનો માલિકીનો હક આપવા જઈ રહી છે. તો આંધ્રપ્રદેશ સરકારે આ સ્ટેપ લીધું છે. એક બીજો અગત્યનો પોઈન્ટ યાદ રાખજો, એક ભાવના પડ્ડુ પોર્ટ છે આંધ્રપ્રદેશ સરકારે આ પોર્ટનું નામ બદલીને મુલાપેટા પોર્ટ કર્યો છે, ધ્યાન રાખજો. હાલમાં જ ભારતનું કયું શહેર સંયુક્ત રાષ્ટ્રના સતત વિકાસ લક્ષ્યને હાંસલ કરનાર ભારતનું સૌથી પહેલું શહેર બન્યું છે? આ શહેર બન્યું છે ભોપાલ. ભોપાલે તમામ સસ્ટેનેબલ ડેવલપમેન્ટ ગોલ અચીવ કર્યા છે અને સસ્ટેનેબલ ડેવલપમેન્ટ ગોલ છે આપણે 2030 સુધીમાં પૂર્ણ કરવાના છે. કુલ સસ્ટેનેબલ ડેવલપમેન્ટ ગોલની સંખ્યા 17 છે અને આના માટે આ હાંસલ કરવા માટે આપણે 169 ટાર્ગેટ છે એ પૂર્ણ કરવાના છે 2030 સુધીમાં. બાકી 17 સસ્ટેનેબલ ડેવલપમેન્ટ ગોલમાંથી તમને ક્વેશ્ચન એવો પણ પૂછે કે ભાઈ સસ્ટેનેબલ ડેવલપમેન્ટ ગોલ 1 છે એ શું છે? તો સૌથી પહેલો નો પોવર્ટી છે, બીજો ઝીરો હંગર છે. ક્રમ સાથે કયો સસ્ટેનેબલ ડેવલપમેન્ટ ગોલ છે એવું પૂછી શકે છે. ક્વેશ્ચન એકવાર એવો પણ હતો કે ભાઈ હેલ્થ એન્ડ વેલબિંગ માટેનો સસ્ટેનેબલ ડેવલપમેન્ટ ગોલ કયો છે? એકવાર આવો ક્વેશ્ચન આવ્યો હતો. ક્લિયર? એ સસ્ટેનેબલ ડેવલપમેન્ટ ગોલ 3 હતો. પછી ક્વોલિટી એજ્યુકેશન માટે 4, જેન્ડર ઇક્વેલિટી માટે 5. આ બધા 17 છે. તમે યાદ રાખો તો જીપીએસસીમાં ક્યારેક આનાથી એક ક્વેશ્ચન આવે છે. તો માત્ર 17 ગોલ છે એક વખત આપણે તૈયાર કરવાના છે. આનાથી 2030 સુધીમાં તમને ક્વેશ્ચન નીકળવાની સંભાવના. તો આ એક એવરગ્રીન ક્વેશ્ચન કહી શકો કે જે તમને ગમે ત્યારે પરીક્ષાની અંદર પૂછાઈ શકે. ક્લાઇમેટ ચેન્જનો પૂછી શકે 13 નંબરનો. ક્લિયર? બધા જે છે અગત્યના એપ તમને પૂછી શકે છે. ઓકે, આંતરરાષ્ટ્રીય જૈવ વિવિધતા દિવસ ક્યારે ઉજવાયેલો? 22 મે આંતરરાષ્ટ્રીય જૈવ વિવિધતા દિવસ હતો. આજે 22 મે આજે છે આંતરરાષ્ટ્રીય જૈવ વિવિધતા દિવસ, જેને ઇન્ટરનેશનલ બાયોડાયવર્સિટી ડે પણ કહેવાય છે. 22 મેના રોજ ઉજવાય છે. થીમ આની છે ફ્રોમ એગ્રીમેન્ટ ટુ એક્શન, બિલ્ડ બેક બાયોડાયવર્સિટી. સંયુક્ત રાષ્ટ્ર દિવસ ઉજવે છે તો યાદ રાખશું. હાલમાં જ ભારતની એક જોડી છે દિવ્યા ટીએસ અને સરબજોત સિંહ. એમણે ISSF શૂટિંગ વર્લ્ડ કપ 2023 એમાં 10 મીટર એર પિસ્તોલની મિક્સ ટીમમાં ગોલ્ડ મેડલ જીત્યો. ટુર્નામેન્ટનું આયોજન ક્યાં થયું હતું? ટુર્નામેન્ટનું આયોજન થયું હતું અઝરબાઈજાનની રાજધાની બાકુમાં. તો બાકુમાંનું આયોજન થયું હતું અને આમાં બંનેએ ગોલ્ડ મેડલ જીત્યો છે. બાકુ. બાકી ISSF નું મુખ્ય મથક યાદ રાખશું જર્મનીના મ્યુનિક શહેરમાં છે. સ્થાપના 1907માં થયેલી. ઇન્ટરનેશનલ શૂટિંગ સ્પોર્ટ્સ ફેડરેશન ISSF નું પૂરું નામ. હાલમાં જ વન લાઇનર પ્રશ્નોનો હવે અભ્યાસ કરીએ. થોડાક 5-6 વન લાઇનર પ્રશ્નો જોઈ લઈએ. હાલમાં જ આસામ રાજ્યની સરકાર દ્વારા આયુષ્માન અસોમ મુખ્યમંત્રી જન આરોગ્ય યોજના શરૂ કરવામાં આવી છે. આ યોજના અંતર્ગત પ્રત્યેક પરિવારને કેટલા રૂપિયાની ચિકિત્સા પ્રદાન કરવામાં આવશે? તો પ્રત્યેક પરિવારના કુલ 5 લાખ રૂપિયાની ચિકિત્સા પ્રદાન કરવામાં આવશે. સોરિંગ ઈગલ અભ્યાસનું આયોજન કયા દેશ દ્વારા કરવામાં આવ્યું છે? સાઉથ કોરિયાનું આયોજન કર્યું છે, તો આન્સર આવશે સાઉથ કોરિયા. હાલમાં જ સ્ટોર્મ શેડો નામની ક્રૂઝ મિસાઇલ છે એ કયા દેશે યુક્રેનને આપી છે? તો યુકે દ્વારા આ સ્ટોર્મ શેડો નામની જે મિસાઇલ છે યુક્રેનને આપવામાં આવી છે. આપી કોણે? તો કે યુકે. યુકે ચેલેન્જર 2 નામના ટેન્ક પણ યુક્રેનને આપ્યા હતા, એ પણ અગત્યનો પોઈન્ટ છે.
ઈચ્છા મૃત્યુ છે એને કાયદાકીય રીતે મંજૂરી આપનાર દેશ કયો બન્યો છે? આ દેશ બન્યો છે પોર્ટુગલ. કાયદાકીય રીતે ઈચ્છા મૃત્યુને મંજૂરી આપી છે. હાલમાં જ ચાલ્મેડિયા નામનું એક પ્રાણી છે, એના માટે કયા દેશે રસીકરણ પહેલ શરૂ કરી છે? તો ઓસ્ટ્રેલિયામાં આ પહેલ શરૂ કરવામાં આવી છે. આન્સર આવશે ઓસ્ટ્રેલિયા. એક પ્રકારનું કાંગારા જેવું પ્રાણી હોય છે, બરાબર, તેને પોતાના બચ્ચાને રાખવા માટે પોકેટ હોય છે. બાકી કરંટ અફેરનો કોર્સ લઈ શકો છો. CA 100 કોડ છે. આ કોડનો ઉપયોગ કરશો તો તમને એક્સ્ટ્રા ડિસ્કાઉન્ટ પણ મળી જશે. તો 2 ઓપ્શન આપીએ છીએ, 3 મહિનાની વેલિડિટી અને 1 વર્ષની વેલિડિટી. એમને પણ ઈચ્છા છે જે પણ વેલિડિટી વાળો કોર્સ ગમે લઈ શકે છે. અને કોર્સમાં તમને મેગેઝિન મળશે PDF સ્વરૂપે, બુક મળશે, આખા મહિનાની કરંટ અફેરની એક બુક મળશે. વાંચવામાં ફોન્ટ મસ્ત મજા આવે એવા ફોન્ટમાં આપણે ડિઝાઇન કરેલી હશે. અને બાકી ટેસ્ટ પણ તમે આપી શકો છો. ટેસ્ટ ને બધું કન્ટેન્ટ કેમાંથી એક્સેસ કરશો? આ તમામ કન્ટેન્ટ છે આપણી વેબસાઇટમાંથી મેળવી શકાશે અને આપણી એપ્લિકેશન પણ છે. તો બંનેમાં સેમ ઇન્ટરફેસ જોવા મળશે. વેબસાઇટ વિઝિટ કરો કે એપ્લિકેશનની મુલાકાત લો, બંનેમાં સેમ ઇન્ટરફેસ જોવા મળશે. તો તેમને પણ ઈચ્છા છે આપણે પાસે લોંગ ટર્મ સુધી સ્ટડી કરવાની, 1 વર્ષનો કરંટ અફેરનો કોર્સ લઈ શકે છે. ₹599 પ્રાઇસ છે અત્યારે, અને CA 100 કોડનો ઉપયોગ કરશો તો એક્સ્ટ્રા ડિસ્કાઉન્ટ પણ મળી જશે. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી રજા લઈએ. આવજો. બાય બાય. ગુડ નાઇટ. શુભરાત્રી. થેન્ક યુ ફોર વોચિંગ આર એજ્યુકેશન.